નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું બાજરીનો લસણીયો રોટલો. બાજરીનો લસણીયો રોટલો બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ છે: એક બાજરીનો રોટલો, તેમજ અડધો કપ બારીક સમારેલા ફ્રેશ કોથમીર, મીઠી લીમડી, 2 મરચાં, મેં 1 મરચું લીલું તેમજ 1 લાલ મરચું લીધેલ છે, ચપટી મીઠું. ફ્રેન્ડ્સ, બાજરીનો રોટલો ઓલરેડી સોલ્ટી હોય છે, માટે મીઠાનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખવાનું છે. 1.5 ટેબલસ્પૂન બારીક સમારેલું લીલું લસણ, ચપટી હિંગ, 1/4 ટેબલસ્પૂન હળદર તેમજ ચપટી રાઈ જીરું અને 1.5 ટેબલસ્પૂન જેટલું તેલ સિઝનિંગ માટે. તો ચાલો બનાવીએ બાજરીનો લસણીયો રોટલો. બાજરીનો લસણીયો રોટલો બનાવવા માટે સૌપ્રથમ આપણે એક પેનમાં 1.5 ટેબલસ્પૂન જેટલું ઓઇલ લઈશું. સ્ટવની ફ્લેમ સ્લો રાખીને આ ઓઇલ ગરમ થવા દઈએ. ઓઇલ ગરમ થાય ત્યાં સુધીમાં આ રોટલાને ચોળી લઈએ. આપણે રોટલાનું સાવ ચૂરમું નથી બનાવવાનું, પણ આ રીતે મોટા પીસીસમાં એને ચોળવાનો છે. આ રીતે જ્યારે લસણીયો રોટલો બનાવવામાં આવે ત્યારે જનરલી રોટલો વાસી લેવામાં આવતો હોય છે. બાજરીનો રોટલો બનાવીને રાખી દીધા બાદ થોડા કલાક પછી ખાવાથી વધુ સ્વાદિષ્ટ લાગે છે. તો બનાવીને ફ્રેશ રોટલો પણ લઈ શકાય, તેમજ થોડા કલાક પહેલાં બનાવેલો વાસી રોટલો પણ લઈ શકાય. ફ્રેન્ડ્સ, તો બાજરીના રોટલાનો મેં આ રીતે ચૂરો બનાવી લીધો છે. આપણે આ રેસીપી માટે આવો જ ચૂરો બનાવવાનો છે. હવે આપણે સિઝનિંગ કરી લઈએ. ફ્રેન્ડ્સ, સિઝનિંગ કરવા માટે મેં કુકિંગ ઓઇલ લીધેલ છે. કુકિંગ ઓઇલના ઓપ્શનમાં આપણે ઘી કે ઘી તેલ મિક્સ પણ લઈ શકીએ. તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં રાઈ જીરું એડ કરી દઈએ. ફ્રેન્ડ્સ, રાઈ દાણા ક્રેક થઈ ગયા છે, તેમજ જીરું સરસ બ્રાઉનિશ થઈ ગયું છે, તો તેમાં હિંગ, હળદર પાવડર તેમજ બારીક સમારેલું લીલું અને લાલ મરચું નાખી દઈએ. આ પ્રોસેસ આપણે સ્ટવની ફ્લેમ સાવ સ્લો રાખીને જ કરવાની છે. મિક્સ કરી દઈએ. હવે તેમાં મીઠી લીમડી મૂકી દઈએ. સાથે જ બારીક સમારેલું લીલું લસણ પણ એડ કરી દઈએ. તેમજ ચપટી સોલ્ટ પણ એડ કરીએ. ફ્રેન્ડ્સ, આપણે સોલ્ટની ક્વોન્ટિટી ખૂબ ઓછી રાખવાની છે, કારણ કે રોટલો ઓલરેડી સોલ્ટેડ જ હોય છે. ફ્રેન્ડ્સ, અત્યારે મેં સ્ટવની ફ્લેમ સ્લોએસ્ટ રાખી છે. એકાદ મિનિટ પછી તેમાં આપણે એડ કરીશું બાજરીના રોટલાનો ચૂરો. આ રોટલાનો ભૂકો આ રીતે સિઝનિંગ પર સ્પ્રેડ કરી દેવાનો છે. હવે તેના પર લીડ કવર કરી દઈશું, જેથી સિઝનિંગમાં નીચે રહેલું લસણ સરસ કકડી જાય, તેમજ લસણની સુગંધ સરસ રોટલા સાથે બેસી જાય. ફ્રેન્ડ્સ, મેં વડીલોને અવારનવાર આવું કહેતા સાંભળેલ છે કે વિન્ટર સિઝનમાં અવશ્ય એકવાર બાજરીનો રોટલો આ રીતે લસણમાં કકડાવીને તો ખાવો જ જોઈએ, જે હેલ્થ માટે ખૂબ જ બેનિફિશિયલ છે. ફ્રેન્ડ્સ, 3 મિનિટ બાદ આપણે લીડ ખોલીને ચેક કરીએ અને આ બધું સરસ રીતે મિક્સ કરીએ. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ રેસીપી બનાવતી વખતે સ્ટવની ફ્લેમ સ્લો રાખવાની છે, જેથી લસણ વધુ પડતું દાજી ન જાય. ફરી 2 મિનિટ્સ માટે લીડ ઢાંકી દઈએ. ફ્રેન્ડ્સ, 2 મિનિટ્સ થઈ ગઈ છે, તો આપણે લીડ હટાવીને ચેક કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણો લસણીયો રોટલો તૈયાર છે. હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ અને બારીક સમારેલા કોથમીર એડ કરીએ. ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આ લસણીયો ડ્રાય રોટલો, જેને આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આ લસણીયો ડ્રાય રોટલો, જેને નાસ્તા તરીકે કે પછી ડિનર તરીકે સર્વ કરી શકાય. આ રોટલાને દહીં સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો
જરૂર ટ્રાય કરજો અને આપના એક્સપિરિયન્સ મારી સાથે શેર કરજો.